सूरत में खानगी होस्पिटल की कोविड 19 होस्पिटल विरोध जो रहेणाक विस्तार में कोविड होस्पिटल बनावाता विरोध नोंधाव्यो। सूरत कैलाशनगर विस्तार में कोविड होस्पिटल विरोध थई रह्यो छे। शंखेश्वर कॉम्प्लेक्स की बाजू में आवेल गोडाउन में होस्पिटल बनावामां आवी छे तेनो विरोध नोंधाव्यो। आशुतोष होस्पिटल द्वारा गोडाउन में कोविड होस्पिटल बनावानी तैयारी करवामां आवी रही छे। संक्रमण वधवाना डरथी स्थानिक लोको द्वारा विरोध कराई रह्यो छे। आशुतोष होस्पिटल नुं गोडाउन रहेणाक विस्तार में आवेलुं छे अने स्थानिको तेनो विरोध नोंधावी रह्या छे। अमे कोविड 19 नी जे ट्रीटमेंट थाय हॉस्पिटल साथे एमओयू थाय अमने अमे वांधो नथी, अमे सहकार आपवा तैयार छे। अहींया ज गिरीश जेड शाह हॉस्पिटल छे संखेश्वर कॉम्प्लेक्स में, त्यां सैकड़ों पेशेंट आवे छे। तमे जोई शको छो त्यां जईने पण केटलुं ए लोको डिस्टन्सिंग पाळे छे। अने आ एक ज रोड छे जे सैकड़ों लोको अवर जवर थाय छे, नाना बाळको अहींया रमता होय छे। आ रेसिडेंस एरिया छे एनी एक्झेक्ट बाजूमां आ पैसा कमावा सिवाय आशुतोष हॉस्पिटल ने कोई बीजू काम नथी। एमनी हॉस्पिटल छे आखी खाली कराई दे अने पाचे माळमां तमे कोविड पेशेंट लावो, अमने वांधो नथी। પણ જ્યારે રેસિડન્સ એક એક જ ગેટ છે અને એની અંદર એક બાજુમાં હોસ્પિટલ હોય, એ કેટલું વ્યાજબી અમાનવીય કામ કોર્પોરેશનનું છે। અધિકારીઓ આંધળી ડોટ મૂકીને કોઈ પણ નિરીક્ષણ કર્યા વગર અગર હોસ્પિટલ ફાળવે એ વ્યાજબી નથી। અમે આનો વિરોધ કરીએ છીએ। અહીંયા કોવિડ સેન્ટર ચાલવા નહીં દઈએ। સંક્રમિત ઘટાડવાની વાત કરો છો, આ તો સંક્રમિત વધવાનું છે। હજારો લોકોની અવર જવર આજે સોસાયટીમાં આવવા જવાના છે, અહીંયા સોસાયટીમાં એક પણ કેસ નથી। એને જો આ હોસ્પિટલથી તમે જોઈ શકો છો કે કેટલું પેશન્ટના સગાવાળા આવે, પેશન્ટ ઉતરે અહીંયા સુધી એમ્બ્યુલન્સ આવે, અહીંયા જગ્યા પણ નથી આવવા માટે। એટલે આ વ્યાજબી નથી, અમાનવીય કામ છે એસએમસીનું। ફરીથી આમાં ફેરવિચારણા કરવો જોઈએ, નહીં તો અમે સખત વિરોધ કરીએ। અમને ખબર પડી કે કોરોનાનું આપણે અહીંયા આશુતોષવાળાઓ ખોલી રહ્યા છે, તો અમે એમના સાથે મિટિંગ કરી, તો મિટિંગમાં છેલ્લે અમને એમ જ કીધું કે અમારે ત્યાં પેશન્ટ આવે તો અમારો અમે અમારો ધંધો બંધ નહીં કરીએ, અમારો ધંધો અમે ખરાબ નહીં કરીએ, અમારી પણ લોકોને પગાર ચૂકવું પડે, તો એના માટે અમે અમારા જે જૂનો એટલા વર્ષથી ગોદાઉન બંધ પડેલો છે એ ગોદાઉનમાં જ અમે અહીંયા ચાલુ કરશું, ને અમે અમારો ધંધો બંધ નહીં કરીએ। એના માટે અમારું કહેવું છે કે જે પણ સરકારી અધિકારી જેને ઓર્ડર કર્યું છે કે ભાઈ જે અમારા ગેટથી 5 ફૂટ દૂર જ છે ને એને હોસ્પિટલનું ચાલુ કરે છે, તો અમારું વિરોધ છે કે અમે ક્યાં જશું? અમને અમને આગના આગના થેપલા પર કેમ બેસાડે છે ગવર્મેન્ટ? ને જે અધિકારી ઓર્ડર આપ્યો છે, કેમ આપણે ઓર્ડર આપ્યો છે? એના માટે અમારી એક જ વિરોધ છે કે ભાઈ જલ્દીથી જલ્દી એ હોસ્પિટલનું સેન્ટર અહીંયાથી બંધ કરે ને અમને લોકોને શાંતિથી રહેવા દે, ને એમને જો ઈચ્છા નહીં હોય તો અમે બધા રોડ પર રહેશું, ને આખી અમારી બિલ્ડિંગ અમને એમને આપી દેશું અગર સરકારને જોતી હોય તો। અમે આખી અમારી બિલ્ડિંગ આપવા તૈયાર છીએ, અમે રોડ પર રહેવા તૈયાર છીએ। સુરત મહાનગરપાલિકાનો આપને ખૂબ ખૂબ આભાર માનીએ કે કોવિડ માટે બહુ સારા પ્રયાસ કરી રહી છે, દરેકની જનહાની નહીં થાય એના માટે પહેલાંથી એ લોકો એલર્ટ છે અને પ્રી પ્લાનથી બહુ સારું કામ કરી રહ્યા છે। પણ જ્યારે એમને એની ઓપોઝિટમાં કામ એવું થઈ રહ્યું છે કે આ અમારો રેઝિડેન્સ એરિયા છે, એના બાજુમાં આશુતોષ હોસ્પિટલનો આ ખાલી ગોડાઉન છે જે આજ દિવસ સુધી કોઈ દિવસ ખલ્યો જ નથી, 5-6 વર્ષથી એમને બંધ જ પડેલો છે। આશુતોષ હોસ્પિટલને જે પરમિશન મળી છે, આશુતોષ હોસ્પિટલ પહેલી બાજુ છે, એને વ્યવસ્થા ત્યાં કરવાની છે, પણ એ શું માંગે છે કે જાણે કે આપણે આર્થોપેડિક હોસ્પિટલ છે, એના પેશન્ટ ખરાબ નહીં થાય, એમના પેશન્ટનો ધંધો નહીં બગડે, એના માટે આ અહીંયા જબરદસ્તી આ બાજુ ખોલી ને પોતાનો ધંધો સેફ કરીને લોકોનો જીવ જોખમમાં મૂકે છે, તે અમે કોઈ દિવસ ચલાવશું નહીં, ને એને સરકારને વિનંતી છે કે એમને વ્યવસ્થિત નિરીક્ષણ કરીને આશુતોષ હોસ્પિટલને રિક્વેસ્ટ કરે કે ભાઈ તું તારો ત્યાં કર, તારો ધંધો ત્યાં છે, ત્યાં કોવિડ હોસ્પિટલમાં ત્યાં ફેસિલિટી કર। અહીંયા રેઝિડેન્સ એરિયા છે, નાના મોટા બાળકો બધા રહે છે, 1500-1500ની વસ્તીમાં એકદમ રેઝિડેન્સ એરિયામાં એવી રીતે એ લોકો કરીને ઉલટો સંક્રમિત વધારીને બધાના જીવ જોખમમાં મૂકે છે। તમારે ગવર્મેન્ટને વિનંતી છે, સુરતની દરેક જે શાસકીય પક્ષ છે એમને વિનંતી છે કે વ્યવસ્થિત રીતે કરે, અમે બધાનો સપોર્ટ છે, પણ તમે જે જગ્યા ઉપર કરો છો એ બધું 100% ખોટું છે, એનો અમારો બિલ્ડિંગ તરફથી પૂરો વિરોધ। સુરત શહેરમાં કોરોનાની પરિસ્થિતિ દિવસે ને દિવસે વકરી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા 37 જેટલી હોસ્પિટલો સાથે એમઓયુ કરવામાં આવ્યા છે અને બેડ જે છે એ કમ્પલસરી ખાલી રાખવા માટેના આદેશ જે કરવામાં આવ્યા છે, તેમાં સુરત ખાતેની આ આશુતોષ હોસ્પિટલનો પણ એમઓયુ કરવામાં આવ્યો છે, અને આ હોસ્પિટલ જે છે રહેણાંક વિસ્તારની વચ્ચે છે અને આ રહેણાંક વિસ્તારની વચ્ચે આવેલી હોસ્પિટલને લઈને લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે। ત્યારે જે પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, અને આ જે છે બિલ્ડિંગ નો ગેટ છે
અને બિલ્ડિંગના ગેટની બાજુમાં આપ જોઈ શકો છો કે બાજુમાં જ આ ગેટ છે, ત્યાં જ હોસ્પિટલ બનાવવાની વાત છે. એટલે કહી શકાય કે એક્ઝેક્ટ 5 ફૂટના અંતરે આ હોસ્પિટલ બનવા જઈ રહી છે. સ્થાનિક લોકો જે છે અવર જવર અહીંયાથી કરતા હોય છે અને આ અવર જવર જ્યારે અહીંયાથી ચાલુ હોય ને તે સમયની અંદર આ જગ્યા પર કોરોના પેશન્ટને રાખવાની વાત આવતી હોય છે, ત્યારે કોરોના પેશન્ટ જે છે એ કોરોના પેશન્ટને અહીંયા રાખવાની વાત છે, તેને લોકોમાં વિરોધ જઈ રહ્યો છે. બાજુનું આ બિલ્ડિંગ દેખાય છે તે જ હોસ્પિટલનું બિલ્ડિંગ છે અને આ હોસ્પિટલના બિલ્ડિંગની અંદર કોવિડ-19ની હોસ્પિટલ શરૂ કરવાની જગ્યાએ જે છે બાજુમાં આવેલા રેસિડેન્સ વિસ્તારમાં શરૂ કરવામાં આવી રહ્યું છે, તેને લઈને ખાસ કરીને લોકોમાં વિરોધ દેખાઈ રહ્યો છે. અને જો આગામી દિવસોમાં આ પગલું પાછું નહીં ખેંચવામાં આવે તો લોકો સખત વિરોધ નોંધાવશે, કારણ કે 1000 થી 1500 લોકો જ્યારે અહીંયા રહેતા હોય છે અને કોરોનાનો પેશન્ટ જો અહીંયા આવતા હોય છે તો તેને લઈને ખાસ કરીને લોકોમાં સંક્રમણ ફેલાવવાની ભીતિને લઈને લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે. સરકારી પગલાંને તો વખાણી રહ્યા છે, પરંતુ રેસિડેન્સ વિસ્તારમાં આ જે ઘટના થઈ રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી પણ દેખાઈ રહી છે. કેમેરા પર્સન રાજેશ લિંબાસિયા સાથે આનંદ પટણી, વીટીવી ન્યૂઝ સુરત.